ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ અને સરળ રીતે મેંદુવડા અને સંભાર। અને આ મેંદુવડા અને સંભાર હમણાં શિયાળામાં ઠંડીમાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડી જાય છે। અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો। તો ચાલો બનાવીએ એકદમ સિમ્પલ અને સરળ રીતે મેંદુવડા અને સંભાર। તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 1 કપ જેટલી અડદની દાળ છે તે લીધી છે। અને અડદની દાળને આપણે સૌપ્રથમ 3 થી 4 વાર ચોખ્ખા પાણી વડે ધોઈ લેશું। અને ત્યારબાદ હવે તેમાં અહીં તેનું 3 ગણું જેટલું પાણી એટલે કે 3 કપ જેટલું પાણી ઉમેરીને તેને અહીં 3 કલાક માટે પલળવા માટે મૂકી દેશું। જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તેને 5 થી 6 કલાક માટે પણ રાખી શકો છો। ત્યારબાદ હવે સૌપ્રથમ અહીં સંભાર બનાવવા માટે 1 નાનો કપ જેટલી મેં તુવેરની દાળ લીધી છે। અને તેને પણ આપણે 2 થી 3 વાર ચોખ્ખા પાણી વડે ધોઈ લેશું અને તેને 15 મિનિટ માટે તુવેરની દાળને આ રીતે પલળવા દેશું। અને ત્યારબાદ હવે અહીં સંભારમાં નાખવા માટે સૌપ્રથમ આમલી છે તે અહીં ગરમ પાણીમાં હું સૌપ્રથમ ઉકાળીને સાઈડ પર મૂકી દઈશ। ત્યારબાદ હવે અહીં દાળને જે પલળવા માટે મૂકી હતી તેને પણ 15 મિનિટ થઈ ગઈ છે। તો હવે તેમાં અહીં 1 નાની ચમચી જેટલી હળદર અને 1 થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરીને આપણે દાળને અહીં બાફવા માટે મૂકી દઈશું। એટલે કે તુવેરની દાળને 3 થી 4 સીટી પાડીને બાફી લેશું। તો અહીં 3 થી 4 સીટીમાં દાળ જે છે તે એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે। તો હવે આપણે સંભાર બનાવી લેશું। અને સંભાર આ રીતે એકદમ સિમ્પલ રીતે બનાવશો તો પણ ખૂબ જ ટેસ્ટી બને છે। તો અહીં સંભાર માટે સૌપ્રથમ મેં અહીં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે। અને તેલ ગરમ થાય એટલે તેમાં 1 નાની ચમચી જેટલી રાઈ અને નાની ચમચી જેટલું જીરું ઉમેરી દીધું છે। અને ત્યારબાદ રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ હવે તેમાં અહીં હું અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે। અને 1 થી 2 આ રીતે લાલ મરચાં છે તે ઉમેરી દીધા છે। અને થોડા એવા અહીં મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે। ત્યારબાદ હવે તેમાં આપણે અહીં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને થોડીવાર માટે તેલમાં આ રીતે સતળાવા દેશું। તો ડુંગળી હલકી એવી સતળાઈ જાય ત્યારબાદ હવે અહીં ઝીણા સમારેલા ટામેટાં છે અહીં 2 થી 3 ટામેટાં મેં લીધા છે। તો તેને આપણે અહીં ઉમેરી દઈશું અને સૌપ્રથમ તેને આપણે આ રીતે તેલમાં સતળાવા દેશું। અને ટામેટાં જલ્દી સતળાઈ જાય તેના માટે અહીં મીઠું જે છે તે ઉમેરી દઈશું। તો અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે મેં અને અહીં 1.5 નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું। અને હવે ડુંગળી અને ટામેટાં બંનેને એકદમ સરસ રીતે સતળાવા દઈશું। તો આ રીતે મીઠું ઉમેરવાથી ટામેટાં જે છે તે જલ્દી સોફ્ટ થઈ જશે। તો આ રીતે આપણે ડુંગળી અને ટામેટાને સાતળી લેશું અને આ રીતે ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને સાતળવા દેશું। અને આ રીતે તેલ છૂટું પડતું દેખાય ત્યાં સુધી સાતળી લેવા। ત્યારબાદ હવે તેમાં અહીં શાકભાજીમાં મેં અહીં દૂધી છે થોડી એવી કટ કરેલી તે નાખી દીધી છે, સરગવો છે અને કોબીજ છે આ રીતે ટુકડા કરીને નાખી દીધી છે। અને 1 રીંગણ છે તે અહીં કટ કરીને ઉમેરી દીધું છે। તો શાકભાજી તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ નાખી શકો છો। ત્યારબાદ હવે અહીં સંભાર બનાવવા માટે સંભારનો જે મસાલો હોય તે 2 ચમચી જેટલો અહીં ઉમેરી દેવો। તો અહીં બીજો કોઈ જ મસાલો જે છે તે આપણે નથી ઉમેરવાનો। સંભારનો જે સ્પેશિયલ સંભાર મસાલો આવે કોઈ પણ પેકેટનો તમે લઈ શકો છો તે 2 ચમચી જેટલો મેં અહીં ઉમેરી દીધું છે। અને મસાલાને હવે સૌપ્રથમ અહીં સૌપ્રથમ શાકભાજી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દેશું। તો આ રીતે મસાલો મિક્સ થઈ જાય અને થોડીવાર માટે શાકભાજી સતળાય ત્યારબાદ હવે આપણે આ સાતળેલા શાકભાજીને અહીં આપણે જે દાળ રેડી કરી છે મેં પાણી નાખીને પાણી અને મીઠું થોડું ટેસ્ટ પ્રમાણે ઉમેર્યું છે તેમાં અહીં શાકભાજી જે સાતળીને રાખ્યા છે તે ઉમેરી દઈશું। અને ત્યારબાદ કડાઈમાં થોડું એવું પાણી ઉમેરીને તેને અહીં સંભાર જે આપણે કુકરમાં રેડી કર્યો છે શાકભાજી નાખ્યું છે તેમાં એડ કરી દઈશું। અને હવે અહીં આ રીતે શાકભાજી એડ કર્યા બાદ કુકરને આપણે 10 થી 15 મિનિટ માટે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેશું। એટલે શાકભાજી પણ એકદમ સરસ રીતે ચડી જશે અને સંભાર પણ આપણો ફટાફટ ઝટપટ રેડી થઈ જશે। તો આ રીતે સંભાર જે છે તે ઝટપટ અને ફટાફટ બનાવી શકાય છે। તો આ રીતે શાકભાજી એડ કર્યા બાદ હવે આપણે કુકરને બંધ કરીને 10 થી 15 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સંભારને થવા દેશું। એટલે સંભાર જે છે તે એકદમ ફટાફટ રેડી થઈ જશે। તો જ્યાં સુધી સંભાર થઈ રહ્યો છે ત્યાં સુધી દાળ જે પલાળવા મૂકી હતી તેને પણ અહીં 3 થી 4 કલાક જેવો સમય થઈ ગયો છે।
અને દાળમાં સૌપ્રથમ વધારાનું પાણી જે છે તે આપણે કાઢી લેશું. તો અહીં દાળમાં વધારાનું પાણી જે છે તે કાઢી લેવું અને આ રીતે વધારાનું પાણી કાઢ્યા બાદ હવે દાળને આપણે મિક્સર જારમાં પીસવાની છે. તો અહીં મિક્સર જારમાં સૌપ્રથમ અડદની દાળ જે છે તે મેં લઈ લીધી છે અને ત્યારબાદ હવે તેમાં અહીં આપણે એક મીડિયમ એવું તીખું મરચું અને થોડો એવો આદુનો ટુકડો ઉમેરી દઈશું. તો અહીં તીખાશ તમને જે પ્રમાણે જોઈતી હોય તે પ્રમાણે ઉમેરી શકો છો. જો તમને વધારે તીખા મેંદુવડા પસંદ હોય તો અહીં મરચાંનું પ્રમાણ તમે વધારે પણ લઈ શકો છો. તો આ રીતે મરચાં અને આદુના ટુકડાને આપણે અહીં દાળ જે પીસવાના છે તેની સાથે જ ઉમેરી દઈશું, એટલે આદુ અને મરચાં પણ તેની સાથે પીસાઈ જાય. તો અહીં દાળમાં પીસવામાં પણ થોડું જ પાણી ઉમેરવું, એટલે કે 4 થી 5 ચમચી જેટલું જ પાણી જે છે તે મેં ઉમેર્યું છે અને આ રીતે થોડા પાણીમાં અડદની દાળને આપણે પીસી લેવાની છે. તો અહીં દાળ જે છે તે મેં પીસી લીધી છે અને દાળમાં પાણી વધારે નહીં ઉમેરવું, થોડા જ પાણીમાં દાળને પીસવાની ટ્રાય કરવાની છે. તો આ રીતે અહીં અડદની દાળ જે છે તે પીસાઈ ગઈ છે, તેને આ રીતે એક વાસણમાં હું લઈ લઈશ. ત્યારબાદ હવે અડદની દાળ જે આપણે પીસી છે તેમાં 1.5 નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને એક અહીં ઝીણી સમારેલી ડુંગળી છે તે ઉમેરી દઈશું અને થોડા એવા લીલા ધાણા છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે અહીં અડદની દાળને જે પીસી છે તેને આપણે એક જ દિશામાં એકદમ સરસ રીતે ફેટી લેશું. તો અહીં દાળને આપણે વડા બનાવવાના છે, તો 3 થી 4 મિનિટ માટે ફેંટવી, તેનાથી તેમાં જે છે તે હવાના કણ ભરાશે અને આપણે જે મેંદુવડાના વડા બનાવીશું તે એકદમ પોચા અને સોફ્ટ બનશે. તો આ રીતે દાળને આપણે 2 થી 3 મિનિટ માટે હાથ વડે ફેંટીશું. તો આ રીતે 2 મિનિટ માટે ફેંટાઈ જાય ત્યારબાદ અહીં તેને ચેક કરવા માટે એક વાટકીમાં મેં પાણી લીધું છે અને પાણીમાં આપણે જે બેટર ફેંટીને રાખ્યું છે તેને ઉમેરીશું. જો આ રીતે બેટર ઉપરની બાજુ તરે તો સમજી લેવું કે બેટર જે છે તે રેડી થઈ ગયું છે અને તેનાથી આપણે જે વડા બનાવીશું તે અંદરથી એકદમ સોફ્ટ અને પોચા બનશે. તો આ રીતે બેટર રેડી થઈ ગયું ત્યારબાદ તેમાં ઈનો કે સોડા કશું જ મેં નથી ઉમેર્યું અને આ રીતે આપણે નાના નાના વડા જે છે તે પાડી લેશું. તો મેંદુવડા જરૂરી નથી કે આપણે ગોળ શેપમાં જ પાડવા, આ રીતે પણ મેંદુવડાના વડા જે છે તે આપણે રેડી કરી શકીએ છીએ. તો આ જ રીતે મેં બધા વડા જે છે તે તરી લીધા છે અને વડાને તરવા માટે પણ આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ વડાને આ રીતે તરાવા દેશું અને બ્રાઉન રંગના થવા દેશું. તો વડાને તરાતા થોડો ટાઈમ લાગશે, એટલે કે અંદરથી તે એકદમ સરસ રીતે તરાઈ જશે. તો આ રીતે બ્રાઉન રંગના થાય ત્યાં સુધી વડાને આપણે તરી લેશું. તો આ રીતે પણ મેંદુવડા જે છે તે મેંદુવડા અને સંભાર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ જ રીતે બધા વડા જે છે તે હું રેડી કરી લઈશ. ત્યારબાદ અહીં સંભાર જે છે તે પણ રેડી થઈ ગયો છે, એટલે કે સંભાર જે આપણે કુકરમાં મૂક્યો હતો મીડિયમ ગેસની ફ્લેમ પર તેને પણ 15 મિનિટ થઈ ગઈ છે. તો તેમાં સૌપ્રથમ જે આંબલી બોઇલ કરવા માટે મૂકી હતી તે સૌપ્રથમ આંબલીનું પાણી જે છે તે ઉમેરી દીધું અને થોડો એવો ગોળ ઉમેરી દઈશું લાસ્ટમાં અને સંભારને હવે થોડી વાર માટે અહીં ઉકળવા દઈશું. તો 2 મિનિટ માટે સંભાર આ રીતે ઉકળી જાય ત્યારબાદ હવે તેમાં અહીં ઉપરથી લીલા ધાણા જે છે તે ઉમેરી દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા મેંદુવડા અને સંભાર. તો આ રીતે તમે મેંદુવડા ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ સિમ્પલ અને સરળ રીતને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને હમણાં શિયાળામાં ગરમા ગરમ આ રીતે મેંદુવડા અને સંભાર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સૌપ્રથમ અહીં એક બાઉલમાં મેંદુવડા જે મેં બનાવ્યા છે તે નાખી દીધા છે અને તેની ઉપર આ રીતે ગરમા ગરમ સંભાર જે છે તે સર્વ કરી દેશું અને ગરમા ગરમ આ રીતે શિયાળામાં મેંદુવડા અને સંભાર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ રીતે જો મેંદુવડા અને સંભાર તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર વોચિંગ.